મમ્મી પપ્પા, તમારી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે આજે હું કંઈ વ્યક્ત કરવા માગું છું. વાલા મમ્મી પપ્પા, તમારું લગ્ન જીવન મારા માટે ખૂબ જ પ્રેરણાદાયક છે. મમ્મી, તારો સ્વભાવ હંમેશા શાંત, સરળ ગાય જેવો અને સહનશીલ, જ્યારે પપ્પા ઉદારદિલ ને પ્રેમાળ. ભલે રસ્તા પર ચાલતી વખતે પપ્પા 10 ડગલા આગળ અને તું 10 ડગલા પાછળ રહ્યા હોય, પણ જીવનની સાયકલમાં તમે બંને હંમેશા સમાન પૈડાની જેમ જ રહ્યા છો. 17થી 18 વર્ષની ઉંમરે જ લગ્ન કરીને આવેલી તું મમ્મી, સાસરાના અલગ જ માહોલમાં અને નવા પરિવારજનોના સ્વભાવને તે નિભાવ્યા છે, અને ઘરની મોટી વહુ તરીકે પણ તે અનેક પરિશ્રમ વેઠ્યા છે. આજે જ્યારે હું તારે સ્થાને આવી છું, તો તારા કરેલા પરિશ્રમ અને સહનશીલ સ્વભાવને સલામ કરવાનું મન થાય છે. આજના સમયમાં જ્યારે લોકોને એક સંતાનનો ઉછેર ભારી પડે છે, ત્યાં તમે આમ 3 ભાઈ બહેનોનો ઉછેર ખૂબ જ પ્રેમથી અને કોઈ પણ કમી રાખ્યા વગર કર્યો છે. આમ તો હું તારી ત્રીજી સંતાન, પણ કદાચ સૌથી વધારે લાડ સૌભાગ્ય મને જ મળ્યા છે. પપ્પા, તમારા વિશે ક્યાંથી શરૂ કરું? તમારા પ્રેમનું વર્ણન કરવા શબ્દો ઓછા જ પડશે. નાનપણમાં તમે મારા માટે સારામાં સારા કપડાં સાથે મેચિંગ ક્લિપો પણ લાવતા, મારા નખ તમે જ કાપતા અને નેલ પોલિશ પણ લગાવી આપતા. તમારી સાથે રોજ ખાધેલી ખીચડીનો સ્વાદ હજી યાદ છે, અને એ કદાચ મેં જીવનમાં ખાધેલી સૌથી મીઠી ખીચડી હતી. તમે જ્યારે કામથી હૈદરાબાદ જતા, ત્યારે હંમેશા મને તાવ આવી જતો. એ તમારો ને મારો પ્રેમ જ હતો, જે તમને દૂર જતાં જોઈ ન શકતી. ને જ્યારે તમે ફોન કરતા, હું એક જ વસ્તુ માંગતી, મિક્સ ડ્રાયફ્રૂટની ચિક્કી, જે તમે અચૂક લઈ આવતા. તમે અમને ઉત્તમ બાળપણ આપ્યું છે. સારામાં સારા રમકડા હોય, ફટાકડા હોય, લેટેસ્ટ વિડીયો ગેમ્સ હોય, રિસોર્ટની પિકનિક કે બહારગામ જવું કે બહારગામની કેમ્પોમાં મોકલવું, દર રવિવારે જૂ બીચની મોજ કે વાપરવા મળતી પોકેટ મની, કે એ જમાનામાં ફોન વાપરવાની છૂટ, તે તમે બધી બાબતે હાથ છૂટો જ રાખ્યો છે. એમ તો તમે મજાકમાં હંમેશા લેણિયાત કહેતા, મને કહેતા કે જ્યાં જાય ત્યાં તારો હાથ લાંબો ને લાંબો, પણ એ હાથ તમે ક્યારેક ખાલી પણ વળવા નથી દીધો. તમે રહ્યા ખાવાના શોખીન, એટલે રોજ રાતે તમે કાંઈક તો લાવ્યા જ હોય. ખાલી હાથે તમે ક્યારે ઘરે ન આવતા, જેની હંમેશા મને આતુરતા રહેતી કે પપ્પા આજે શું લાવ્યા હશે. મારી 10મીની પરીક્ષા વખતે તો તમે ઇમ્પોર્ટેડ સંતરાની આખી પેટી જ લઈ આવ્યા હતા, જે જ્યારે કોઈ નહીં લાવ્યું હોય. આપણી સારી પરિસ્થિતિમાં જ્યારે બધી જ જાહો જલાલી માણી છે, તો કપરી પરિસ્થિતિમાં ઓછામાં સંતોષ માણવો એ અમારી ફરજ છે પપ્પા. જો કે તમે જીવનના કોઈ પણ તબક્કે કોઈ કમી રાખી જ નથી. મને તમારા ઉપર ખૂબ જ ગર્વ છે. તમારી કાર્યકુશળતા, પરિશ્રમ, ઘોડાછાપ આઈડિયા અને હોશિયારીનો મને અભિમાન છે. હવે મમ્મીને તો જાણે આખું જીવન મારી જ આગળ પાછળ વીતતું. મમ્મી, તે અમારા ત્રણેયમાં મારી પરવા સૌથી વધારે કરી છે. પછી મારું ભણતર હોય કે મારી નાની મોટી માંગો ને પૂરી કરવી હોય, તે મારી પાછળ ખૂબ જ ભોગ દીધો છે. આજે મેં મેળવેલી કોઈ પણ સફળતાનો શ્રેય તને જ જાય છે. પછી એ વ્યક્તિગત સફળતા હોય, પ્રોફેશનલ લાઈફની સફળતા હોય, એક પત્ની તરીકેની કે એક માતા તરીકેની, મારી બધી સફળતાનો શ્રેય અને મારી બધી સફળતા પાછળ તારો જ ત્યાગ અને પરિશ્રમ છે. તારી કુશળતાથી અને કરકસર કરીને ઘર ચલાવવાની આવડત મેં તારી પાસે જ શીખી છે. બચત કરેલા પૈસાથી મેં તને મનગમતી વસ્તુ લેતા જોઈ છે. પોતાની ઈચ્છાઓ પર કાપ મૂકતી, પણ મારા માટે ક્યારે ના ન પાડતી. અવારનવાર હોટલમાં પાઉંભાજી ખાવા પણ લઈ જતી. પોતે ફક્ત 2 ચમચી જ ચાખતી અને આખી પ્લેટ મને ખવડાવી દેતી. મારા કોઈ પણ એક્સ્ટ્રા ક્લાસ માટે ક્યારે ના ન હતી. ડ્રોઈંગ ક્લાસ, ડાન્સ ક્લાસ, સ્વિમિંગ ક્લાસ કે ભણવા માટેના એક્સ્ટ્રા ક્લાસ, મારા ઉછેરમાં તે કોઈ કમી નથી રાખી. મારા પોસ્ટ ગ્રેજ્યુએશનના સમયમાં રોજ સવારે ઉઠીને મારું ટિફિન તૈયાર કરી આપતી.
તારા કારણે જ મારું પોસ્ટ ગ્રેજ્યુએશન પાર પડ્યું છે અને એટલે જ મારી બધી સફળતાનો શ્રેય તને જ જાય છે. નાનપણમાં જ્યારે તું બપોરે થાકીને સૂઈ જતી હોય ને મેં અકારણ તને જગાડીને ઊંઘ બગાડી હોય તો કેવો ગુસ્સો આવે એનો અહેસાસ આજે જ્યારે દિયાના મને આરામ ન કરવા દે ત્યારે થાય છે. પપ્પાને જ્યારે મારું વધેલું ખાવાનું ખાવું પડતું ત્યારે હંમેશ ઠંડુ કરીને આપે છે એમ કહેતા. જ્યારે દિયાનાનું વધેલું ખાવાનું ખાવું પડે છે ત્યારે પપ્પાના એ જ શબ્દો યાદ આવે છે. અમારી પાછળ ન જાણે તમે તમારી કેટલી ઈચ્છાઓને બાજી પર મૂકી દીધી હશે. અમારા જીવનમાં જ્યારે કોઈ પણ કઠિન સમય આવે તો પહેલો વિચાર એ જ આવે, આપણા મમ્મી પપ્પાએ આ બધું કેમ કર્યું હશે. આજે જ્યારે અમે તમારા સ્થાને છે ત્યારે તમારી કદર અનેક ગણી વધી ગઈ છે. ક્યારેક ગુસ્સામાં આવીને અમે અપમાનિત વર્તન પણ કર્યું હશે. તમારી અપેક્ષાઓ પર ખરા પણ નહીં ઉતર્યા હોય, જેનો ખચકાટ મનમાં હંમેશા રહે છે ને તે બદલ હજારો વાર ક્ષમા ઝંખું છું. પણ તમે બંનેએ તો હંમેશા બધું ભૂલીને પ્રેમ જ વરસાવ્યો છે. તમારા પ્રેમનું ઋણ તો 7 જન્મે પણ નહીં ચૂકવાય. પણ હું તમને ખુશીના 2 પણ પળ આપી શકું તો મને ખૂબ જ ખુશી થશે. એમ તો તમે અમને ઘણું ફેરવ્યું છે, આખી દુનિયા બતાવી છે, પણ ક્યારેક હું પણ તમને ફરવા લઈ જઈ શકું એવી મારી ઈચ્છા છે. આજના બિઝી સમયમાં દિવસથી રાત કેમ થઈ જાય છે ખબર જ નથી પડતી. મહિનાઓ સુધી વાત પણ નથી થતી. હંમેશા હું તમને યાદ કરતી રહું છું. મમ્મી, તારી સાથે સાન્તાક્રુઝ વેસ્ટની શોપિંગ ખૂબ જ મિસ કરું છું અને તારા મોઢેથી સોનું આ શબ્દ સાંભળવા કાન તરસતા હોય છે. મારી તમારી સાથેની બધી ગમતી યાદો છે, પણ બસ નથી ગમતું તો આ આવી રહેલું તમારું ઘડપણ. આ લગ્નની વર્ષગાંઠ ઉપર હું તમારા સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરું છું. તમે બંને ઉત્તમ દંપતી છો. હંમેશા એકબીજાના સાથ સહકારથી પરિવારનું બેલેન્સ જાળવી રાખ્યું છે. આવી જ રીતે લગ્ન જીવનની ગોલ્ડન ડાયમંડ જુબલી પણ સાથે મનાવો એવી મારી શુભેચ્છા. લવ યુ મમ્મી પપ્પા. અને છેલ્લે તમારા માટે થોડી પંક્તિ ગાઈને પૂરું કરીશ. મેરે સપને अपने समझ कर पूरा उनको करते हो, उन सपनों की कीमत क्या क्या सह के अदा करते हो. पापा खुद सब सहते हो, हमसे कुछ भी नहीं कहते हो. पापा खुद सब सहते हो. 2 कपड़े कम पास तुम्हारे, तुमको ये नहीं परवाह है. बच्चों को कुछ कमी रहे ना, इसी बात का झगड़ा है. अपने लिए बाजार हो जाते, मेरे लिए ले आते हो. पापा खुद सब सहते हो, हमसे कुछ नहीं कहते हो. पापा खुद सब सहते हो. दुख हो चाहे सुख हो तुम्हारी, आँखें नम नहीं होती है. दिल से निकलती मेरे लिए दुआएं कम नहीं होती है. गुस्से में कभी बात करूँ तो मन ही मन सह जाते हो. पापा खुद सब सहते हो, हमसे कुछ नहीं कहते हो. पापा खुद सब सहते हो. है मालूम कि मेरी खातिर तुम जा भी दे सकते हो. एक इंसान ही
सारे जहां से मेरे लिए लड़ सकते हो। मेरी तरफ एक आँच भी आए तो खुद आगे आ जाते हो। पापा खुद सब सहते हो, हमसे कुछ नहीं कहते हो। पापा खुद सब सहते हो, हमसे कुछ नहीं कहते हो। મમ્મી, આ તારા માટે. હું છું તારામાં ને તું મારામાં, સંગાથે વહેશું જીવન ધારામાં. હું છું તારામાં ને તું મારામાં, સંગાથે વહેશું જીવન ધારામાં. જાઉં વારી વારી તું દુનિયા મારી, તું સૌથી સારી ઓ મમ્મી મારી. એ સમય કદી ના મમ્મી ભૂલાતો, એ સમય કદી ના મમ્મી ભૂલાતો. મને યાદ આવતી તારી ગમતી વાતો, મને યાદ આવતી તારી ગમતી વાતો. મને ઊંઘ ન આવે તું જાગતી રહેતી, હું જમું નહીં તો તું ભૂખી રહેતી. મને ઊંઘ ન આવે તું જાગતી રહેતી, હું જમું નહીં તો તું ભૂખી રહેતી. હું રડી પડું તો તારી આંખો ઝલકે, હું હસી પડું તો તારું મુખડું મલકે. એ સમય કદી ના મમ્મી ભૂલાતો, એ સમય કદી ના મમ્મી ભૂલાતો. મને યાદ આવતી તારી ગમતી વાતો, મને યાદ આવતી તારી ગમતી વાતો, તારી ગમતી વાતો, તારી ગમતી વાતો.